આજે સોનેરી અવસર છે અને લાગણીઓ પણ એટલી જ પવિત્ર છે. આજે અમારા વાલા હેમલતાફઈ અને આદરણીય મનસુખ ફુવાની લગ્ન જીવનની સુવર્ણ જયંતિના અવસરના સાક્ષી બનવા ભેગા થયા છીએ. 50 વર્ષનો આ સાથ માત્ર એક સમયગાળો નથી, પણ વિશ્વાસ અને પ્રેમની એક આખી કિતાબ છે. પિયરિયા પક્ષ તરફથી અમે તેમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. ફઈ, તમે ભલે 50 વર્ષ પહેલા પરણીને સાસરે ગયા છો, પણ પિયરનું માન અને ગૌરવ હંમેશા વધાર્યું છે. ભાઈ માટે બેન એ માત્ર લોહીનો સંબંધ નથી, પણ બાળપણની યાદોનો જીવંત હિસ્સો છે. મારા પપ્પાએ હંમેશા તમને તમારા પ્રત્યે ખૂબ આદર રાખ્યો છે અને મમ્મી પણ તમને પોતાની બહેન જ માને છે. તમે સાસરીમાં જઈને જે સંસ્કારોની મહેક ફેલાવી છે ને, એ જોઈને આજે અમારું મસ્તક ગર્વથી ઊંચું થઈ જાય છે. તમારો આ અખંડ સૌભાગ્યવતીનો શણગાર કાયમ અમર રહે. અમને ગર્વ છે કે મનસુખ ફુવા જેવા સાથી તમને મળ્યા, જેમણે તમને ફૂલની જેમ સાચવ્યા છે. મનસુખ ફુવા, અમારા ફઈને આટલો પ્રેમ અને સન્માન આપવા બદલ આખું તમારું સાસરિયા પક્ષ તમારું ઋણી છે. તમે માત્ર જમાઈ બનીને નહીં, પણ આ પરિવારનો દીકરો બનીને હંમેશા ઊભા રહ્યા છો. આ 50 વર્ષના સફરમાં તમે ઘણા તડકા છાંયડા જોયા હશે, પણ તમારો પ્રેમ આજે એટલો જ તાજો અને પવિત્ર છે. આ સફરમાં તમે બંને સાથે મળીને જવાબદારીઓ નિભાવી, સંતાનોને ઉછેર્યા અને પરિવારને વટવૃક્ષ બનાવ્યો. આજના રૂડા અવસરે સમગ્ર પોકાર પરિવાર વતી અમે ઈશ્વરને પ્રાર્થના કરીએ છીએ કે તમારું સ્વાસ્થ્ય નિરોગી રહે અને તમારું જીવન હંમેશા હસતું રમતું રહે. ફૂલોની જેમ મહેકતું રહે જીવન તમારું, ફૂલોની જેમ મહેકતું રહે જીવન તમારું, તારાઓની જેમ ચમકતું રહે આંગણું તમારું. 50 વર્ષ તો શું, 100 વર્ષ સુધી સલામત રહે આ જોડલું તમારું. હેપી 50th એનિવર્સરી ફઈ ફુવા. હેપી એનિવર્સરી ફઈ ફુવા.